कर दो फटाफट दो साग बने दो उसी के चाय जो मुकी है जयमी बेटा अच्छा चाय लाओ दे ला फटाफट मैं रोटला बना दूं साग बना दो मैं तू लगे हम लोग भूखो थे जयमी सीता सोतो तो जो जयमी घर में नहीं ऐसे क्यों नहीं रे छोकरो अल्યા છોકરો ઊંઘી ગયો છે હે ભગવાન જયમી ઊભો થા હા માં આ તડકાને ઊંઘ્યો હે તડકા મૂંગ્યો ઓ ગોડા આ ખાટલો લઈને ઊંઘ્યો હોય તો આ ગોદરું બગાડી ઉભા આ નીચે પાથરેલ છે, મેં કીધું હોઈ જાઉં ઊંઘ આવી ગઈ. ના મારો એટલો ઓછું પેલું કરે છે ગોદરું બગાડી આખું શરમ આવે નથી કોઈ ગોદરું નીચે પાથરેલ હતું, મેં કીધું હોઈ જાઉં એમ. બરાબર ભૂતન મારો તો બાપા તને ખબર નહીં પડતી હે તને મારો તો ઓછું છે પણ ફરી વારે હોટી ના ના હું જોઈ રહ્યો આમો મને ઊંઘ આવી એટલે હોઈ ગયો હતો. તે પણ તડકા મુગાય હા તડકો સારો મળતો હતો. પણ ઓ ખાટલો લઈને ઊંઘ્યો તો આ ગોદરું કોણ ધોવા આવશે હા કાલ ધોઈ કાઢો. કાલ ધોઈ નાખવાનું તે ચાની મગાવું અમે ખાવા તને હું બેસી ગયેલો છે તો મને સંભળાયું જ નહીં. સંભળાવ્યું નહીં આ ગોડો જોદી રહે ના ના શીખા મારા કોલે જઈ પડે આવો છોકરો પાન વળી મગજ તો છટકેલું પણ મારો તો ખબર નહીં પડતી હા શોભાજી હા અરે હા આજે તો શિવરાત્રી છે તે ભગવાનનો પ્રસાદ હારો બનાવીએ અને વાત આછી તારી કેવી આજે શિવરાત્રી છે હારી ભોંગ બનાવીએ અને પીએ પછી બે જણા પણ હું શું કહું છું હે તું એ અઢળ હુકા બેહી રહ્યા છો અને આ બહુ સારું કરું છું યાર નેસાવો તે આ બનાવીએ બે જણા ભેગા થઈને હા જો આવું છું બોલ હે જો બે અડધી તો બનાવી દીધી છે અને જેવી તેવી નહીં બનાવવાની પાછી અને આ ચાલ ચાલ આમ જબરજસ્ત બનાવવાનું છે ને શું કરવા એ બે પ્રસાદ આપણે બેવાડે પીવા દે કોઈને હલાય નહીં પાછી પ્રસાદ તો આપણા બેવાનું જ પીવાનો છે પણ સોનો મોનો પીવાનો છે કર ઓહો અને આ ભોંગ કેમ ખરી ને એ તો જબરજસ્ત કડક આવે તે કોઈને હલાય નહીં એ હું વાટી થાશે તો તું નેસાવ કા મદદ કરાવો કે આયો હાલ જ આયો જેવી તેવી નહીં બનાવી હા. ભોંગ તો ઘણી ખરાબ બનાવી છે તૈયાર થઈ ગયો અરે આ શોભાજી તૈયાર કરી આવી ભોંગ સારું કર્યું બેહો. અને આ ભોંગ કરી લે બનાવીને સર આપણે બેવાડે પીવાની છે ઘણી ખરાબ બનાવી છે ખબર છે આ તારે આપણે પીતા હતા જબરજસ્ત મજા આવી જાય પીવાની ભોંગ તો અને જે તે મંદિરમાં પીવા હતા ખબર છે મહાદેવના હા એટલો મજા આવે પીવાની અને માજન સરાઈ સવાબાની તો હજી તો વાર છે વાત છે ઓહો હાલ બનાવ સવાય વખત તમે ના પીજો તારી ઓ ભુરાબા નકા મહાદેવ તો રિહાઈ જાય ને તો પાછા જાવ વડગો આ પેલા અલ્યા ચારી ભરા મહાદેવ જેવો ત્યાં નહીં પેલો મોટો બધો હાફ લઈને ફરું છું આ અલ્યા હાફ લાઈન ફરે છો કે બતા આપા તો ભંગ પીવી શકે હું બનાવતા હતા ભંગ બનાવતા હતા હા શિવરાત્રી નહીં એ જોતો બોનની શોપ પાડવા હે તે પેલા રમણભાઈ કૂતરો કહેતો હતો તે હોટી લઈને આવ્યો સારું કરીએ છો કૂતરો ખરો ને ખાઈ જાય પેડીઓ તોડી નાખે છે અરે ભુરાબા અમે પ્રસાદ બનાવીએ છીએ પ્રસાદ મહાદેવની આજે શિવરાત્રી છે કે તો શિવરાત્રી સા પર તો કેટલો હરક હું તો ફૂલ થઈ ગયો તો પાલા માલી ફૂલ થઈ ગયો પણ આવું નહીં પીવી તે આ કડક બનાવી છે હું કેવું આ રામાજી તો જેને પીવો એવું નહીં અમે તો પીવાના જ ના મારે તો હું તો પીવી જ નહીં આનો લગતા પ્રસાદ તો લેવાના જ આ તો મોટી વાત રામજી તારે. મને તો ધરાઈ પીવી મારે બીજું કોઈ નહીં ડોશી કીધું યા પોર તો હાલ યા ગોમ વચ્ચે વચ્ચે મારે તો કા એટલે હું તો નહીં પીવી એ વાત આવી ખોટું પર તારે મહાદેવ નો અપમાન ના કરાય હાજી વાત છે આ તો અમારો બીજા કોઈ આલવી નહીં એમાં બેવા દખો બનાવે પ્રસાદ મારે બધું જેટલું ને આવી જાય ને પછી પીવો છે મારે હું કેવું છો બાજી હા પત્તો શું તે એ તો બધો મોજ નાખવાનો મેં વાટી મોજ આવી ભંગમાં તો તમે જો તો પેલા હનું કહેવાય ઘણું બધું મિલાવટ થાય છે મસ્ત ભંગ બનાવશું આ તો વનસ્પતિ બધું નાખી દો મોય જો આ પાલવા ભૂલી જાય એવું લાગે છે પકડજો ના લ્યો આ બધું અહીં નામે લાય અને બધું અમારા હાથવાનું છે ઈ નાખવાનું છે મારે જે મારે ઘણી મજદૂરી કરશે ભાઈ વાંધો હા હજુ તારી જો મા ભાઈ લાલે લાલે જો લાલે રમતા લાલે જો ને સુમાજી એટલે પરચાના જોવી છે અલ્યા ચારી આ તો પડી જાય પુંખા ચડાઈ એ ભૂરા. ગયા અલ્યા ગુલાબા
એ બાપા તમાજી આ છોકરા ખાઈને લઈ નાખા તો શું કરવાનું અલ્યા, તારે શું કરવા તાન બોલ? અમુલ એ, એ, લે અલ્યા, શું નાઈ ગયો લે, ભૂલો લે? અલ્યા, તારી હઈને મને તો- એ બાપા અલ્યા, અલ્યા, અલ્યા સોમાજી મજૂરી આપા આખા દાડી માથા પાલી અલ્યા, તારું ઓછી તો છે. અરે શર્માજી રાયમલ જે પાછળ પડ્યા હતા હું લ્યો કશું ના લ્યો આ તો બરોબર પ્રોપર્ટી છે તારે એમ થોડા હાથમાં આવ્યો પાક અધર કરીને તો રહેશું તારે ભોંગ હાથમાં થોડી આ બધું તમારે બનાવી બે હોય ને લાભ ભૂલાઈ ગયો હા લ્યો કાવું આમાં આવો બેઠો બેઠો એક એક પાડું ગુંઠો મારું અત્યારે થોડું પીવું ના હોય તો આ બેટે હારી બનાવી છે ભંગ તો અને વધારે નહીં પીને કે પેલી વખતે શિવરાત્રી આવી ને એટલે તો ડોશી કોઈ ગોમ બસો વર્ષ માર્યો છે ને ગુટ મિલાતા એવા ને એવા અત્યારે તો બંધી મેકી દેવા દે સરખું બંધી મેકી દઉં એટલે ઢોળાય બોલાય નહીં કોઈ ખબર ના પડે ડોશી ના પડે ને એવું જ મેળવું પડશે પાછી એ ભાઈ જઈને તો પાછું મને જ આપો છે કોમ વસ્યો વધ આપો હા ડેડી પેલા બે આવતા નહીં ને કોઈ ત્યાં તારી લીધું હા પૂરા પર રેડી કમ્પ્લીટ હા ડોશી તો આટલા બધું શું કરવા ડોશી તો પેલા હેઠળ ચાલી હા કોઈ તો કદી આવતી નહીં દેખ હું તો ખાઈ રહી ના ડોહા હજુ કે આય ના રોટલા ને શાક આ ખરી ગયું ખબર જ પડતી નહીં હવાના હેતરમાં જે તે હજુ વળે હવે મને ખરે મળે તો જિંદગી જીવી એ કાનો ગણનાર તો ગણે જાય પણ આ અહીંયા ગણનારી આ ખરી જોઈનું હું પછી તારે ખાવાની પૈસા બે એંડા કોક તોડી માળો લઈ જાય છે માળો કોક રોજ ઉતારી લઈ જાય છે માં તાને એંડો માળો કાપી શાપ લઈ ગયો એમાં તમે મોડું કરી દો આ શાક રોટલા કર્યા તો કીધું ઠરી જાય કીધું કમું તો ખાઈ રહી પણ પછી ખાવાનું તો નીચ છે પણ આવું કરે કે જે હેતરમાં અત્યારે રાખવી પડે કે તારી ઘેર ના બે એ રહેવાય તો રાખવી પડે કા પણ મેં કીધું તમે આવો પાછું હું કીધું ચાલ લેવા દો તે સાર વાટી મેલી શક નહીં મેલી મેં પોટલો કરી મેલે છું તાર લઈ જા એવું છે ને ઓહ. તો પછી હું લઈ આવું લ્યો આ ખાઈ લો ના હોય તો હલા જે લે તો. પણ હજી તો હાથ પગ ધોવાના જ છો હલાલ ખાઈ લઉં હા તે પણ ધોઈ ના આવે પછી ખાઓ હા રે તો તારે ખાઈ આવ લ્યો તાર લઈ આવજો હું સાર લેવા જઉં છું હું તો ખાઈ રહી છું નકા અત્યારે તો હેતરમાંથી પોટા જેવું પાડી દોય છે શું બેલું છે ઉપાડી જાને તમે જોઈ આવજો જજો તો હું આ પાણી પીને આવું હે ગુરુ ગુરુ ગમ ગાંજા શિવને પ્યાલા ડોશી હપ્પારાની એમ બટકો રોટલો છે ગવાનો કરે છે ફટ દઈને ઉતરી જાય એવો તેલ વાળો હો અલ્યા એ તો પૂરી જ જો ડોશીને હેતરમાં મોકલી છે પણ પેલું ભોગન તારે છે તો ભૂલી જ ગયો છું હંસો ડોશી ભાઈ તો ગઈ તો પેલી વખત મને શિવરાજી વખત ગોમ હશે બુટ્ટે મેળાતા ને એવા બુટ્ટે પડી જશે હાલ લાગે ખાવા તો એક બાજુ છે કૂતરો ખાઈ નાખો પેલા કૂતરો પછી ખાવ પણ હેતરમાં જવા દે છે આટલી ગઈ આ છે કે ડોહાએ છે કે પોટલી બધી મેલી છે એ જ ખબર પડતી નહીં આ હેઠે પેલા હેઠે ફરી વારી પણ એક હેઠે બનાવો પોટલી મળી ના ખાલી પોટલી કરી હોય તો પોટલી બના કે બના શિવરાત્રી છે તે કીધું આસો પાલ હવે લેતી તો હવે આ પોદા શીખે સમ આવા ગળી જાય એ ખબર પડતી નહીં મને મોટા પોદા હોય ને એ લેવા દે બેસ બધા પોદા
આસુપાલો જેવો હતો ને જેવો થઈ ગયો મારે તો. હા વળી શું છે? કોકી બોતી હોય મંત્રી ડોહાનો રૂમાલ છે ના આ જો તો આ ધતીન છે ને કર્યા છે પાણી ઠંડુ આ ઠંડુ પાણી રહે ને એટલા માટે આ ડોહો છે કાજુ કડા કરી દો માં ડોહા હે ઠંડુ પાણી રહે એટલે એમ અમે તરસ તો લાગી હતી ખેડી નહીં તે સાસ ડોહાય છે અહીં બધી જ લાઈન તો પડતી નહીં મને તો ઠંડી રે એટલા માટે બધી ડોહાય ડોહો અમારો હોશિયાર ડોહો ઠંડી ઠંડી સાસ જો કે પણ એકલા પીવો છે એમ થાય છે કે ડોહી માટે લઈ દો ઘેર આ ડોહો જો કે આ ડોહા કેટલા સાલ લાગશે ઘેર સાસ પડી હતી ઢોકેલી તે લાઈને અહીંયા બોધી દીધી આ પેલા બાજરીનો રોટલો લે ઘણી ફેર લાવે છે કે ત્યાં ડુંગળીનો રોટલો ને સાસ ન ખાઈ સાસમાં શીખા ગોળ નાખ્યો છે મેથી લાગે છે મેઠું લાગે છે ગોળ ગોળ સમ ફરસ બધું ખબર નહીં પડતી હા ખાધું તો ખરું પણ ગોળ ગોળ સમ થઈ ગયું બધું ખબર નહીં પડતી ફરસ આઈ રહી કડવી બુરીમાં બોલો પૂરી ચક્કર આવો ગોળ ગોળ ફરસ બોલો બેન ચીકુડી બહુ ભાગી દીધો હે અરે ચીકુડી ચક્કર આવો કે તમને ચાલો હા બે બુરીમાં બેન કડવી કડીમાંથી કડવી આ ચીકુડી ભાગી રાખી ઉભા થાય તમે આવો તારી ચીકુડી અલ્યા તારી ચીકુડી આવું છે બધું તારી ચીકુડી એ ચીકુડી બુરીમાં હા શું થયું તમને હાથમાં આવું કરો આ ચીકુડી ભાગી નાખી તમે બધી ઉભા થાઓ આ બધા ઉભા થાઓ બુધવાની ચોકી બે બુરીમાં શું આવું કરે છે એના જે ઉભા થા હે ઉભા થા ઉભા થા અલા હું છે બુરીમાં બાબા તાર નામ કડવી ના આ ચીકુડી ભાગી નાખી તમે ઉભા જઈ દેજો બોલો આ સીધે કેમ આવું કરે સાજે તાવા તો નહીં આવ્યો મગજમાં જઈને જો ગોળ તમે આવ્યો તાર નામ કડવી ના તો ઉભા થા મેઠી આ મને લાગે તાવ ચડી ગયો મગજમાં ઊંધું લાગે અમને લે બોલો થઈ જાઓ બોલો આ કોને
બોલાવું હું તો એકન એ કરવી કોઈ બી હા બેચી બે કપણ આ ચીકુડી ભાજી નાખી તમે ઉભા થાઓ. આયા ભાગી જાય તો ભાગી જાય કયો શું કયો તારું નામ કડવી કોને નામ રાખ્યું કડવી આવું નામ કડવી આ ડોસીમાં આવું કરે છે તારા બાપાએ નામ પાડ્યું કડવી હોવા તું કડવી તારો ડોહો કડવો કડવી તારો આદમી કડવો અને તારો છોકરો દેનો લેનો એ કડવો કડવો આજે કે મારે આવું કરે છે એ કડવાને તો હું હાથમાં આવે ને તો બે લાફાવા આ ઘરના ખાતે નેકરે એવી લાગતી ડોસી મને મગરમાં તાવ જોડે શીખો કોઈ દેખાતું નહીં તારો કડવો છો સા લે હેડો ઘેર મૂકી જોડો એટલે હેઠા જોઈને આ કોઈ છે દેખાતી જ નહીં છે કે પોટલું લે આવશે તો ભાઈ પોટલું છે ને વચ્ચે વોશ પડશે એન્ડોમાં છૂટી જરા આ પવાલી હોય બંધી હતી ને હોય લાઈન કરી મેલી પવાલી બાકી પડી ને ઉઠી જઈ છે 100% ડોશી બાળી જ જઈ છે ડોશી બાળી જ જઈ ડોશી બાળી જ જઈ છે 100% મને મારશે તો ખરી જ પણ જવા દેજે નથી જવા દે લેડો ઘેર મૂકો લેડો હે ઘેર મૂકો આવો ઘેર રસ્તો જોયો છે મેં હા રસ્તો જોયો છે ચલો લેવા જો પડતો પડતા ના આ મગજમાં તાવ થોડી જો લાગો હમણાં કોક લેવા આવો તો સારું હમણાં આવો ગાન ના હા જોતા બાપા મારમાં તો માર્યું છે કઈ ગન વાજી ખરેખર થાકી જા હો આ શીખો ગુરોબા છો લઈ પેહી જા ભોંગ કેટલું હોજા પણ કોઈ જરા જ નહીં અરે એટલે શું થઈ જશે તે આખા દાય મજૂરી ફેર કડિયા શિવજી ભગવાનનો પ્રસાદ ચો બનાવ્યો તો જબરજસ્ત બનાવે તો આપણે બેવા માટે જ બનાવે પાછો મને તો પાણી પીને મને તલાજી છે આપી હેડ હા લે પીઓ પીઓ પાણી ખરેખર આ ગુરોબા છે ઘણો મોટો એ ગુરબા છે ગુરોબા ગુરોબા છે અમારો ભોંગ લઈને આવી ગયા છે બેટરી ભૂરાપાની વાત કરીએ ભૂરાપા છે લે ભૂરીમાં છે ઓમકી છે શીખાન્યા એ બેટરી ભોંગ ભોંગ શિવજી નો પ્રસાદ અમારો બનાવ લઈને આવી ગયા છે એ બેટરી તો મારી જિંદગી ખરાબ કરી કાઢી હા શું ભુજમાં આમ કશું યાર અરે એ બેટરી હું પૈણી નાઈ આટલા વર્ષથી પણ કદી મારું હારું ના એટલે મોઢો પણ આવો ભૂરીમાં તો હા ભૂરાપા છે ડો આ ભૂરાપા છો એમ કહું છું મરી જા ભૂરોબા અમારા ભોંગ લઈને જતા રહે, ભોંગ અમારો બનાવી લઈ જશે બરાબર ઓવા ખબર નહીં અને આ શું મમ કરે છે યાર રે ન્યા એટલે આ સોમાજી હે પેલો બેટરી આજ નહીં પીજો સોમાજી હે ભોંગ પાસે આવું જ કરો હો વાત આછી ચાલ કેવી મગજ ફેરવી નાખ આ ભૂરાઈ લઈ જઈને જોઈ મેલી નહીં ના પી નહીં જો યાર રે મને એવું લાગે છે આ ભૂરીમાં તો પી ગયેલો એવા કદી આવું ના કરતો ના કરતા કદી ના કરતો અરે તો હે પાછું ઉઠીને આવશે હા ચાલ તો ભૂલી આવશે જો આવતો નહીં કે અહીંયા તો જા નહીં દેખાતો સાજી જાય શોભાન સમજો હલો સોલ્યા એટલે આ ભૂરાપા એટલે આ એ તમારી ડોશી છે આ ભોંગ પી રહી છે કહાની અમારી બનાવીને છીએ ત્યાં હું વાત કરું તા દોશી તો આહર કરે છે અને બે મગજ થઈ જેવું કરશે ઓહાઈ પર છે જાણે ત્યારે હા તારે અને મારવા હોય તો અમે તો હળે હી મો દોશી તને મારો ભોંગ પી નહીં લાગે છે 100% જો તારે જો આ તો હું જો આમ તો એને મારતી આમ તો આયો તો મજા બેટરી દોશી
ડોશી શિવરાત્રી ગયો તો કશી બેટરી બાપા ડોશી ના પીવે તું ભંગ પીધી છો ટીમ કે છે પેલા હે પીધી છો ત્યાં ભંગ જી ભંગ આ સાસ પી જઈ બધી સાસ નહીં આ તો હેતરમાં હંતાડી જતો પણ ક્યાં બોલી ગયો કાતો લઈ જઈ ડોશિયા તારે ના પેરાય તડકો મને લાગે છે ડોશી એક બાજુ આ તો ભોગ પી ચોથી ખેતરમાં પીધી ખેતરમાં હંતાડી જતા લાલ ગાપા હંગાતી આ પીધું સાસ પીધી ના સાસ નથી ડોશીએ તો ભોગ હંતાડી જતો પેલા રાયમલજી છો માજી પાસેથી મુએ ચોરી કરીને લઈ જતો તું મારેથી ચોરી કરીને લઈને પી ગઈ શું કરવું માં ઉતરે છે વિતા અને ઘેર લઈ જઈ પછી ખાટી સાસ નહીં ખાટું લેબુ પાવું પડશે હેડ બેઠજે હેડ અડે નહીં સખમાન